એકદમ જ ટેમ્પટિંગ, એકદમ જ ક્રિસ્પી અને બાળકોથી માંડીને દરેક ઉંમરનાને ભાવે એવી ચીલી ક્રિસ્પી કોર્ન, એ બી નો ઓનિયન નો ગાર્લિક. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આ કેવી રીતે બને છે એની આપણે ફૂલ રેસીપી જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપણે ક્રિસ્પી કોર્ન બનાવવા માટે આપણે આટલા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ સૌથી પહેલાં લઈશું. તો સૌથી પહેલાં કોર્ન છે, જો આ સ્વીટ કોર્ન છે, ઘરે જ મેં બાફેલી છે અને કાઢેલી છે આવી રીતે. ઓકે, તો એ છે ઘરની જ છે, મેં ફ્રોઝન નથી લીધેલી આપણે, એ છે. સાથે સાથે આ રેડ કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ અને યલો કેપ્સિકમ. તમારી પાસે રેડ ને યલો ન હોય તો ખાલી ગ્રીનથી બી તમે કરી શકો છો, આ પ્લેન બી કરી શકો છો. ચીલી ક્રિસ્પી કોર્ન છે તો ઓબ્વિયસલી એટલે થોડી ગ્રીન ચીલી લીધેલી છે અને આદુ છે. અને બાકી બી આપણે થોડું રેડ ચીલી નાખીશું. અને તમે ડુંગળી લસણ ખાતા હોય તો તમે આમાં ફાઇન ચોપ ડુંગળી અને લસણનો ઉપયોગ કરી શકો છો. સો મિત્રો, આપણે સૌથી પહેલાં કોટિંગ કરવાની છે આપણી સ્વીટ કોર્નને. અને એક વસ્તુ બી આપણે કહી દઉં કે જે સ્વીટ કોર્ન મેં બાફતી વખતે થોડી શુગર અને થોડી હળદી આપણે જે ટર્મરિક પાવડર એ નાખેલું હતું અને મીઠું, જેથી એનો ટેસ્ટ એકદમ ખીલીને આવશે. તો હવે કોટિંગ કરતાં પહેલાં આપણે એમાં થોડી ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. તો આની અંદર થોડું રેડ ચીલી પાવડર, તીખાસ અનુસાર તમે તમારી રીતે જોઈ લેજો. થોડું રેડ ચીલી પાવડર, મરી પાવડર, બ્લેક પેપર પાવડર, અગેન એ તીખું હોય છે. મારું ફેવરેટ ઇન્ગ્રીડિયન્ટ્સ અને જે હોટલમાં આ જ વસ્તુ યુઝ થાય છે, આ છે વેજ એરોમેટ પાવડર. આ જે અજીનોમોટો હોય MSG, એનું ઓલ્ટરનેટ છે. હું આનો વિડીયો મેં ઘણીવાર કરેલો છે, છતાંય હું એકવાર આખો ફૂલ વિડીયો બી તમને બતાવીશ. તો એરોમેટ પાવડર, મીઠું અંદર નાખેલું જ છે આપણે, છતાંય હું થોડું મીઠું આપણે ઉપર કોટિંગ કરીશું, એટલે સોલ્ટ ટુ ટેસ્ટ અગેન. હવે સૌથી પહેલું કામ એ કરીશું કે આપણે આ જે વસ્તુ છે બધી એને એકવાર લાઇટલી મિક્સ કરી લઈશું. આમાં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ઓલરેડી થોડું મોઇસ્ચર છે, આપણે ઘરે જ મેં કૂક કરેલી છીએ એટલે. અને ગરમ ના કરતા ફ્રેન્ડ્સ, તમે થોડી ઠંડી પડવા દેજો કોર્નને, પછી કરજો. હવે ફ્રેન્ડ્સ, આપણું યુઝ્યુઅલ કોટિંગ કરીશું આપણે. હું ઓલવેઝ તમને કહું છું, ચીલી પનીર, ચીલી આપણે ચણાની હમણાં લેટેસ્ટ રેસીપી કરી, એમાં બી મેં તમને શીખવાડેલું હતું કે આ કોટિંગ કેવી રીતના કરવાનું હોય. તો તમે આખો ડિટેલમાં એ બી ખાસ વિડીયો જોજો. તો એનીવે, આમે આમાં કોર્નફ્લોર એડ કરેલો છે અને કોર્નફ્લોરની સાથે એની હાફ ધ ક્વોન્ટિટી મેંદો. કોર્નફ્લોર ના હોય તમે રાઈસ ફ્લાર એ બી તમે લઈ શકો છો. હવે સૌથી પહેલું આમાં થોડું એડ કર્યું. હવે હું ખાલી બસ ચમચીથી આવી રીતના મિક્સ કરી દઈશ. જનરલી બધા બેટર બનાવતા હોય છે, એનાથી મમરી બહુ પડે છે ભીનું બેટર બનાવીને. આપણે આમાં કરશો તો તેલ બી ચોખ્ખું રહેશે, તમારા હાથ બી એકદમ ચોખ્ખા રહેશે. હવે ફ્રેન્ડ્સ, સ્પૂનથી આપણે મિક્સ કર્યું. હવે આપણે ટોસ કરીશું આવી રીતે. જો આ કરવાથી એક દાણો છૂટો રહેશે અને કોટિંગ વ્યવસ્થિત એકદમ ઉપર ચડતું જશે. આપણે કન્સિસ્ટન્ટલી આવી રીતના 2-3 વાર પ્રોસેસ કરીશું. થોડા પાણીના છાંટા બી આપણે ઉપર મારીશું, જેથી એક ઉપર એક સરસ કોટિંગ થાય અને ડ્રાય બી આપણો જે લોટ છે એ રહે નહીં નીચે. હવે ફ્રેન્ડ્સ, થોડું હું પાણી હાથમાં લઈશ અને બસ આવી રીતના થોડા છાંટા ઉપર મારવાના. અને પાછું એકવાર આવી રીતના મિક્સ કરીશું. એટલે પાછું જો આની ઉપર મોઇસ્ચર આવી ગયું, હવે આપણે પાછું થોડો બંને લોટ એડ કરીશું. થોડો કોર્નફ્લોર, થોડો મેંદો. કોર્નફ્લોરની ક્વોન્ટિટી આપણે વધુ રાખવાની છે. ઓકે, એ તમે ખાસ ધ્યાન રાખજો. જો એક કોટિંગ ઉપર કોટિંગ આવી ગયું, બીજું આવી રીતના 1 by 1 લેયર કરવાની છે. તો અને વન્સ અગેન આવી રીતના શેક કરીશું આપણે. તો મેક શ્યોર કે તમે આવી રીતના એટલીસ્ટ 3 to 4 ટાઈમ્સ પ્રોસેસ કરી લેજો. અને ફ્રેન્ડ્સ, એક આપણે જ્યારે કુટિંગ જ્યારે ચાલુ હોય ત્યારે તમે આ થોડો રેડ ચીલી સોસ, અગેન નો ઓનિયન નો ગાર્લિક છે, એ બી તમે એડ કરી દેજો, જેથી ટેસ્ટ એકદમ સરસ આવશે. સો મિત્રો, આપ જોઈ શકો છો આપણું હવે કોટિંગ આમાં રેડી થઈ ગયું છે. એકદમ વ્યવસ્થિત આપણે કોટિંગ ઉપર આવી ગયું છે. ઘણીવાર આમાં નીચે ડ્રાય લોટ બી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે મેક શ્યોર કે આવી રીતના હલાવી અને ઉપરથી જ જે આપણે ફ્રાય કરીએ તો ઉપરથી જ આમ લેજો, એટલે નીચે તમારો લોટ એક્સ્ટ્રા ડ્રાય આવી ન જાય ને તેલ તમારું ના બગડે. સો ફ્રેન્ડ્સ, આવી રીતે હવે આપણે એક પ્લેટમાં મેં કાઢી લીધેલા છે આપણા કોર્નને. હવે ફ્રેન્ડ્સ, તમે મેક શ્યોર કે એટલીસ્ટ 5 થી 10 મિનિટ રેસ્ટ આપજો, જેથી બધું મોઇસ્ચર એકદમ વ્યવસ્થિત રીતે સેટ થઈ જાય અને ઉપર સુકાઈ જાય.
મીનવાઇલ ફ્રેન્ડ્સ, હવે આપણે તેલ ચડાવી દીધેલું છે. આપણે મીડિયમ તેલમાં ફ્રાય કરવાનું છે. હવે આપણે એકદમ સંભાળીને અને આવી રીતે એડ કરી દઈશું. અને મેક શ્યોર ઘણી વાર ફૂટે છે ફ્રેન્ડ્સ, તો એનું બી તમે ખાસ ધ્યાન રાખજો કે થોડું તમે સેફટી ડિસ્ટન્સ રાખજો. અને હવે એકવાર થોડું સેટ થઈ જાય પછી આપણે જારો ઉડાડશું આવી રીતે, અને કોન્સ્ટન્ટ આવી રીતના ચલાવતા કુકિંગ કરીશું આપણે. તો જો કેટલું મસ્ત ઉપર કુકિંગ આવ્યું છે અને કેટલા એકદમ ડિલિશિયસ અત્યારથી જ લાગવા માંડ્યા છે. સો ફ્રેન્ડ્સ, આપણે આ સ્ટેજે આપણે બહાર કાઢી લઈશું. હોટલ્સમાં મોસ્ટલી એ લોકો હાફ ફ્રાય કરે છે અને સેકન્ડ ફ્રાય એકદમ ઓર્ડર આવતી વખતે ત્યારે કરતા હોય છે. તો તમારી ઉપર ડિપેન્ડ છે તમે હવે કેવી રીતે કરો છો. હું અત્યારે જ એકદમ ફૂલી ફ્રાય કરી લઈશ, પછી એનો ઇન્સ્ટન્ટ વઘાર કરી લઈશ. તો બસ આ સ્ટેજ ઉપર આપણે હવે કાઢી લઈશું. તો હું મારા જે વોક છે એની અંદર જ કાઢું છું, જેથી એક્સેસ ઓઇલ મને કામ બી આવી જાય. તો જુઓ, હોપફુલી તમને અવાજ તો આવતો જ હશે કેટલી ક્રિસ્પી થઈ છે. આ ફ્રેન્ડ્સ એટલી ટેમ્પટિંગ છે ને, એટલી મસ્ત છે ને, કે આમાં તમારે બીજું કાંઈ જ તમે એમ જ ખાઈ શકો છો. તમે જે કોર્ન ચાટ જે હોય એનો બી ઉપયોગ કરી શકો. તો આ સ્ટેજ ઉપર તમે કાઢી લેજો. આની અંદર તમે જે કાચી કેરી છે, કોથમીર છે, ટમેટા, ચાટ મસાલો એ નાખીને તમે ચાટ તરીકે બી આનો ઉપયોગ કરી શકો છો, અથવા એમને બી તમે આની મજા માણી શકો છો. પણ આપણે એક પ્રોસેસ વધુ કરશું, ઇન્સ્ટન્ટ કરશું એકદમ. સો ફ્રેન્ડ્સ, એઝ ઓલવેઝ મેં મારું પ્રોફેશનલ અહીંયા વોક લીધેલું છે. એમાં થોડું તેલ એડ કરી અને આપણે એક નાનો વઘાર કરવાનો છે. તો હવે ત્રણેય પ્રકારની જે આપણી જે કેપ્સિકમ છે એ ઇન્સ્ટન્ટ આપણે એડ કરી દઈશું. સાથે સાથે ગ્રીન ચીલી. ફ્લેમ અત્યારે તમે ફ્રેન્ડ્સ એકદમ હાઈ રાખજો. ઓકે, અને થોડું આપણે આદુ ટેસ્ટ અનુસાર, સાથે સાથે થોડું ચીલી સોસ, અગેન તીખાસ અનુસાર થોડું સોલ્ટ, થોડો અગેન આ સ્ટેજ ઉપર એરોમેટ પાવડર, અને આવી રીતના મિક્સ કરી દઈશું. આપણે પાણીનો કે ઉપયોગ નથી કરવાનો ફ્રેન્ડ્સ. અને એકદમ મસ્ત આવી રીતના ફ્રેન્ડ્સ બધું થઈ જાય કુક, એટલે તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે. પહેલું કામ એ કરવાનું છે. અને આપણી જે કોર્ન છે એમાં એડ કરી દેવાની છે. ઓકે, ગેસ બંધ કરી દેવાનો છે, પછી કોર્ન એડ કરી દેવાની છે. ઇફ યુ વિશ તમે ટચ ઓફ શુગર બી આમાં એડ કરી શકો છો, ઇફ યુ વિશ. અને બસ ક્વિકલી એકથી બે મિક્સ કરી આપણે, અને હવે સર્વ કરી દઈશું. તમે આમાં કોથમીર બી ઉપર એડ કરી શકો છો. જો કેટલું રંગબેરંગી આપણું છે. અને જો ફ્રેન્ડ્સ તમને ફાવટ હોય તમે આવી રીતના ટોસ બી કરી શકો છો. અને બસ ઇન્સ્ટન્ટ હવે ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ હવે ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. જરાય વેઇટ નથી કરવાની, અધરવાઇઝ એની ક્રિસ્પીનેસ થોડી વહી જશે. અને પણ સાચું કહું તો એની ક્રિસ્પીનેસ કદાચ વહી બી તમારે જશે તોય તમે ચિંતા ના કરશો, એટલું ટેમ્પટિંગ લાગે છે. સો બસ મિત્રો, આપણી સુપર ટેસ્ટી એવી ક્રિસ્પી કોર્ન હવે રેડી છે. અને ફ્રેન્ડ્સ ચાચો વેઇટ નથી કરવાનો, બસ હું હવે જો એક કોથમીરનું ખાલી એક સ્પ્રિગ ઉપર ગાર્નિશ માટે રાખું છું. સો મિત્રો, આજની રેસીપી તમને કેવી લાગી એ અમને ખાસ જણાવજો. કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરજો. કોઈ પ્રશ્ન હોય તો એ પૂછી શકો છો. અને વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને આપના ગ્રુપમાં ખાસ શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સુસન સાઇનિંગ ઓફ. ગુડ બાય.